જય શ્રી કૃષ્ણ બાળકો. બાળકો, આજે તમારે મને કહેવાનું છે, ચિત્ર જોઈને કે આશાનું ચિત્ર છે તે મને તમારે કહેવાનું છે. કહેશો ને? હા, ચલો, આશાનું ચિત્ર છે, કહો તો. હા, બગલાનું, બરાબર. હવે બીજું ચિત્ર જુઓ, આશાનું છે, કહો તો. જે પાણીમાં રહે ને તે. તો બાળ મિત્રો, આજે હું તમને આ બગલો, માછલી અને કરચલાની વાર્તા કહેવાની છું. તમે સાંભળવા તૈયાર? તો ચાલો મારી સાથે. બગલો અને કરચલો. કોઈ વન પ્રદેશમાં એક મોટું તળાવ હતું. આ તળાવમાં ઘણા માછલા રહેતા હતા. એમાં દેડકા, કરચલા અને બીજા જળચર જીવો પણ રહેતા હતા. આ તળાવના કાંઠે એક બગલો રહેતો હતો. એ તળાવમાંના જળચરોને મારીને ખાતો હતો. એ રીતે પોતાનું ગુજરાન વર્ષોથી ચલાવતો. હવે આ બગલો ખૂબ ગરદો થયો હતો. એનામાં જળચરને પકડવાની શક્તિ રહી ન હતી. એથી ઘણીવાર એને ભૂખ્યા રહેવું પડતું. બગલાને થયું, હવે કશોક ઉપાય કરવો પડશે, નહીં તો થોડા દિવસોમાં ભૂખ્યા મરવાનો વારો આવશે. બગલો ખૂબ બુદ્ધિમાન હતો. તેણે ખોરાક મેળવવાની યુક્તિ વિચારી કાઢી. તે તળાવના કાંઠે ઊભો રહી રડવા લાગ્યો. તળાવના જળચરોએ તેને રડતો સાંભળ્યો. બધા એને પૂછવા લાગ્યા, બગલા કાકા, તમે રડો છો કેમ? તમને ખાવાનું નથી મળ્યું એટલે રડો છો? બગલો બોલ્યો, ભાઈઓ, હું ભૂખ માટે નથી રડતો, પણ તમારી બધાની મને ચિંતા છે એટલે રડું છું. હવે તમે સૌ અહીં થોડા દિવસના મહેમાન છો. જળચરો ગભરાઈને બોલ્યા, એવું શું કારણ છે? બગલો ગડગડ કંઠે બોલ્યો, તમને ખબર નથી, પરંતુ આ પ્રદેશમાં ભારે દુકાળ પડવાનો છે. એ વખતે બધા નદી નાળા સુકાઈ જશે. આ નાનું તળાવ પણ સુકાઈ જશે. એ વખતે તમે બધા પાણી વિના તડફડશો. હું તો ઉડીને ગમે ત્યાં જઈ શકીશ, પરંતુ ત્યારે તમારા બધાનું શું થશે? એ વિચારે મને અત્યારે રડવું આવે છે. આખી જિંદગી હું તમારી સાથે રહ્યો, હવે તમને છોડીને જાઉં તો કેવો લાગુ? બગલાની વાત સાંભળી બધા જળચરો ગભરાઈ ગયા. માછલીઓ બોલી, બગલા કાકા, તમે બુદ્ધિમાન છો, આ સંકટમાંથી ઉગરવાનો ઉપાય હોય તો બતાવો. શું ઉપાય છે બગલા કાકા? અમને જલ્દી બતાવો. બગલો બોલ્યો, મને એક ઉપાય સૂચે છે. અહીંથી દૂર એક મોટું જળાશય છે. ગમે તેવા દુકાળમાં પણ એ કદી સુકાતું નથી. જો તમને મારામાં વિશ્વાસ હોય તો હું તમને ચાંચમાં નાખીને વાડા પરથી ત્યાં મૂકી આવું. માછલીઓને જીવ બચાવવાની ખૂબ ચિંતા હતી. તે બોલી, વાહ બગલા કાકા, તમે કેવા પરોપકારી છો, તમે સૌથી પહેલાં અમને ત્યાં લઈ જાઓ. બગલો કેટલીક માછલીઓને લઈ જવા તૈયાર થયો. બગલાએ 3-4 માછલીઓને ચાંચમાં નાખી, પછી પાંખો ફફડાવીને આકાશમાં ઉડ્યો અને દૂર એક ખડક ઉપર જઈને બેસી ગયો અને ત્યાં બેસીને આ માછલીઓ ખાઈ ગયો.
બગલો મોડેથી આ તળાવમાં પાછો આવ્યો. તે રોજ વારા પરથી માછલીઓને લઈ જવા લાગ્યો અને ત્યાં નિરાંતે બેસીને માછલીઓને ખાઈ જવા લાગ્યો. આમ કેટલાક દિવસ ચાલ્યું. એક દિવસ એક કરચલાએ બગલાને કહ્યું, બગલા કાકા, તમે રોજ માછલીઓને જ કેમ લઈ જાઓ છો? શું અમે કરચલા તમારા સ્વજન નથી? અમે તમારી સાથે જ રહીએ છીએ ને. આજ તમે અહીંથી મને લઈ જાઓ. બગલો પણ રોજ માછલા ખાઈને કંટાળ્યો હતો. તેણે વિચાર્યું, આજે સારી તક મળી છે, આજે આ કરચલો ખાવાની મજા આવશે. એ કરચલાને પીઠ ઉપર બેસાડી આકાશમાં ઉડ્યો. કરચલાએ જોયું કે નીચે ક્યાંક સરોવર દેખાતું ન હતું. એટલામાં બગલો પેલા ખડક ઉપર ઉતરવા લાગ્યો. કરચલાએ ખડક પર નજર કરી. તેણે ખડક પર માછલીઓના હાડકા પડેલા જોયા. એ તરત બધી પરિસ્થિતિ સમજી ગયો. તેણે વિચાર્યું, હવે પોતાની દશા પણ માછલીઓ જેવી જ થવાની છે. કરચલો ચેટી ગયો અને બગલાની ડોક ઉપર સરક્યો. તેણે બગલાની ડોકને પોતાના મોંના આંકડાથી પકડી, પછી એ આંકડા તેની કોમર ડોક ઉપર દબાવી દીધા અને બગલો તો લોહી લુહાણ થઈ ગયો. બગલો ગુંગળાઈને ધરતી ઉપર પટકાઈ પડ્યો અને એ જ વખતે મરણ પામ્યો. કરચલાએ બગલાની ડોક કરડીને કાપી નાખી. પછી એ ડોકને ખેંચતો તરાવ પાસે લઈ આવ્યો. બધા જળચરો આ જોઈ બોલી ઉઠ્યા, અરે કરચલા ભાઈ, તમે આ શું કર્યું? કરચલો બોલ્યો, આ દુષ્ટ બગલાએ આપણને બધાને છેતર્યા છે. એ અહીંથી બધાને લઈ જઈને મારી ખાટો હતો, પણ આજે મેં એને પકડ્યો છે. કરચલાની વાત સાંભળી બધા જળચર રાજી થયા અને એ બધા તળાવમાં સંપીને રહેવા લાગ્યા. બાળ મિત્રો, તમે વાર્તા સાંભળીને બગલો, માછલી જેવા જળચર પ્રાણીઓની વાર્તા સાંભળીને મજા આવીને, તો એવી જ બીજી વાર્તા સાથે આપણે ફરી મળીશું.